ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. આજે ફરીથી ગાર્ડન ટૂર, ખાસ તો જે વેજીટેબલ્સ સરસ થયા છે એ બતાવવા માટે. ગલકા ઓલરેડી અમે લોકોએ ખાધા પણ ઘણા. કારેલા છે, તુરિયું ગલકું છે, ઉપર તુરિયું છે, એમાંથી ઉપર પણ ગલકા રહ્યા છે, નીચે પણ છે ગલકા. કારેલા તો થાય જ છે. કારેલા અને ટીંડોળા તો ખાઈને થાકી ગયા એવું છે. ઉપરને ઉપર પાકે છે તો હવે ઉતારવાનું થતું. હું તમને ટીંડોળા ઉપરથી બતાવીશ. ટીંડોળા અહીંયા નીચે બહુ નથી દેખાતા આ રીતે ઝાડો. આવા નીચે લટકતા ઘણા ઓછા દેખાય છે, ઉપરની સાઈડ વધારે છે. અમારા કેળાનો લૂમ છે, કેળા પણ સરસ થયા છે. નાગરવેલના બધા આખો ક્યારો નાગરવેલના પત્રવેલીઓનો છે. ફ્રેન્ડ્સ, નાગરવેલના છોડ પણ રોપા પણ તૈયાર છે વેચાણ માટે. અમારા અપરાજિતાનું સરસ ફ્લાવરિંગ થાય છે આમાં પણ. હવે ખાસ મેં આ વિડીયો બનાવવા માટેનું મારું મૂળ કારણ એ છે કે મેં ટાવરમાં, એટલે કે પ્લાસ્ટિકની પાઇપની અંદર વેજીટેબલ્સ ગ્રો કર્યા હતા, રીંગણાને. તો એનું રિઝલ્ટ બતાવવા માટે ખાસ, અને બોટલમાં જે ટોમેટોસ ગ્રો કર્યા હતા એનું રિઝલ્ટ બતાવવા માટે અત્યારે આ વિડીયો બનાવી રહી છું. કારેલા તો તમે જ્યાં જોશો ત્યાં તમને કારેલા તો દેખાશે. કારેલા એટલા સરસ થાય છે. ટીંડોળા પણ ફ્રેન્ડ્સ બહુ જ ફાઇન થયા છે આ વખતે. અમે ખાઈને ખવડાવીને થાકી ગયા છે એવું છે. ટીંડોળા બધા ઉપરથી દેખાશે. અહીંયા પણ ગલકા છે. ગલકા ઘણા વધારે પ્રમાણમાં થયા છે. હવે આ જે ટાવર આપણે કર્યો હતો પ્લાસ્ટિકની પાઇપની અંદર, 6 ઇંચની પાઇપ છે, એમાં રીંગણા વધારે છે. ટામેટોને રીંગણા જ વધારે છે. રીંગણા થયા છે પણ ઘણા. આ હજુ નાના છે, આ પણ નાના છે. આ ફૂલમાંથી થયા છે. અહીંયા નીચે પણ છે રીંગણું. અરે અહીંયા પણ છે, અહીંયા પણ છે. ફ્રેન્ડ્સ, રીંગણા ઘણા બધા થયા છે. આ બાજુ તમને આ જેટલા બધા વ્હાઈટ ફ્લાવર ને બધું દેખાય છે, જેટલા એ બધા જ ટીંડોળાના છે. ટીંડોળા પણ ઘણા સરસ થયા છે. આ મરચાં, આ ભૂલર મરચાં, પેલા મોટા મોળા આવે છે તે છે. આ પણ
આ પણ મરચાં છે. એમાં મરોડીઓ રોગ લાગવી પડે છે એટલે મારે દવા છાંટવાની છે. ફ્લાવર બેસી ગયા છે. આ મારો એકદમ જૂનામાં જૂનો મરચાંનો પ્લાન્ટ, તો એમાં થોડાક મરચાં તો છે જ. ટોમેટોસ જોઈ શકો છો, પ્લાસ્ટિકની બોટલમાં છે. એમાં પણ સરસ ફ્લાવરિંગ છે. મરચાંના જ છે. ટીંડોળા અહીંયાથી દેખાશે ચોખ્ખા. કદાચ 250 જેટલા થયા છે. આજકાલમાં ઉતારી લઈશું. આખું મારું ગાર્ડન, ઉપર વેલા, વચ્ચે શાક, નીચે ઝાડ. થેન્ક યુ ફ્રેન્ડ્સ.